વરસાદ બાદ મોરબીમાં ડેમ છલોછલ ભરાયો। મચ્છુ 2 અને 3 ડેમના ગેટ હજુ પણ ખુલ્લા છે। મચ્છુ 2ના 4 ગેટ 10 ફૂટ સુધી ખુલ્લા કરાયા। મચ્છુ 3ના 8 ગેટ 4.25 ફૂટ સુધી ખોલાયા છે। મચ્છુ 2માં 26,016 ક્યુસેક પાણીની આવક જાવક। મચ્છુ 3 ડેમમાંથી 28,458 ક્યુસેક પાણી છોડાયું છે। ડેમમાંથી પાણી છોડાતા મચ્છુ નદી 2 કાંઠે વહેતી થઈ છે। પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું। મચ્છુ નદીના કાંઠાના ગામોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી। મોરબી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ છે નોંધાયો છે। મોરબીની મચ્છુ નદી છે 2 કાંઠે વહી રહી છે। જો વાત કરીએ તો મોરબીના મચ્છુ 2 ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને આ મચ્છુ 2 નદી છે એ 2 કાંઠે વહી રહી છે। ઉપરવાસમાં જે વરસાદ થવાના કારણે મોરબીના મચ્છુ 2 ડેમ છે તેના 4 ગેટ છે 10 ફૂટ જેટલા ઓપન કરવામાં આવે છે અને 26,000 ક્યુસેકની આવક જાવક નોંધાઈ છે। મચ્છુ 3 ડેમના 8 ગેટ છે 4.25 ફૂટ ખોલવામાં આવ્યા છે અને 28,400 ક્યુસેક ની ઇનફ્લો અને આઉટફ્લો જોવા મળી રહ્યો છે। જો મોરબી જિલ્લામાં વરસાદની વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર માળિયા તાલુકામાં 122 mm, મોરબીમાં 223 mm, ટંકારામાં 194 mm, વાંકાનેરમાં 115 mm અને હળવદમાં 163 mm જેટલો વરસાદ નોંધાયો છે। અને હાલ જે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે મોરબી જિલ્લા પ્રશાસન છે એ સજ્જ રહ્યું હતું અને ગઈકાલે હળવદના માલણીયાત ગામ ખાતે 12 લોકો ફસાયા હતા। તેમાંથી 5 લોકોને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે અન્ય 7 લોકો છે તે સલામત સ્થળે ત્યાંથી તેના પરિવારજનો આવી જતા ત્યાંથી નીકળી ગયા હતા તેવું ત્યાંના એસડીએમ દ્વારા જણાવવામાં આવ્યું હતું। આમ જિલ્લા પ્રશાસન દ્વારા વરસાદ દરમિયાન સારી એવી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી। હર્નિશ જોશી, ન્યૂઝ કેપિટલ, મોરબી।